વેલકમ બેક. યુક્રેન રશિયા યુદ્ધ વચ્ચે ધમકીઓનું ઘમાસાણ ચાલી રહ્યું છે. ચર્ચા આગળ વધારીએ. ચર્ચામાં આપણી સાથે ડોક્ટર કેતનભાઈ શુક્લા પણ જોડાયેલા છે. બ્રેક પહેલા રિટાયર્ડ નેવી કોમોડોર ઉત્પલભાઈ વોરા અને ડોક્ટર જયનારાયણ વ્યાસનો મત આપણે I have a line to say. જી. I have spoken quite at length in my turn. જી સર. While quite a few of the channels find it difficult even to a person who can be said so much expert. So let me this day for a change withdraw from this discussion right now. Our guests are very valuable. They have spared their time, valuable time, and they must get proper time. So, Rohit bhai, I'll request you also to be brief, and later on, the time belongs to three of our guests. જી સર. If need be, you extend it by 5 minutes, 10 minutes. શ્યોર સર, ઇટ વિલ. એક્સપેક્ટ કરીશું કે આ સેકન્ડ રાઉન્ડમાં મેક્સિમમ ટાઈમ અને એક્સપર્ટ્સને વાત મૂકવાનો સમય મળે. ડોક્ટર કેતનભાઈ શુક્લા, જે અમેરિકન ડેપ્યુટી એનએસએ અહીંયા આવીને કહીને ગયા, સાથે જ અમેરિકા અને સાથી રાષ્ટ્રો ઈચ્છે છે એમ કહીને ગયા કે વિશ્વભરની લોકશાહી એક સાથે આવે, ખાસ કરીને ક્વાડ પણ એમાં જોડાય અને યુક્રેનના વિકાસ અને તેના ભવિષ્ય વિશેની ચિંતામાં સહયોગ આપે. આ અંગે આપનું શું મત છે? આપણે મને લાગે છે જીએસટીવી પર આની ડિબેટ હમણાં જયનારાયણભાઈ જોડે કાલે કે પરમ દિવસે જ થઈ ગઈ છે કે દિલીપસિંહના સ્ટેટમેન્ટ ને એની ડિટેલમાં. જી. એટલે એ આપણે આખી ડિસ્કશન થઈ ગયું છે. આપણે એ વખતે મેં કહ્યું હતું કે સ્ટેટમેન્ટ ડિપ્લોમેટિક નહોતું, પણ એ બિડેનના અને બિલકેન જોડે ડિસ્કસ થયા પછી એ સ્ટેટમેન્ટ આપ્યું હશે. એટલે એ છે. હવે આમાં જે વાત થઈ રહી છે આપણે કે આમાં થશે શું, આમાં એક બહુ ક્લિયર વસ્તુ છે કે દરેક યુદ્ધમાં કોઝ એન્ડ કોન્સિક્વન્સીસ. તો રશિયાની પુટિને જે શરૂઆત કરી હતી, આપણે પહેલી ડિબેટમાં ડિસ્કસ થયું હતું યુક્રેનની વોર શરૂ થઈ ત્યારે એવી વાત થતી હતી કે અઠવાડિયામાં કીવ લઈ લેશે અને આમ કરશે તેમ થશે. કીવ માંથી એ લોકોને ટોટલ પાછા જવું પડ્યું છે. મેં એ વખતે પણ કહ્યું હતું કે ઇટ ઇઝ નોટ પોસિબલ. એટલે આમાં બે વસ્તુ થઈ છે. રશિયાના 7 જનરલ મરી ગયા છે, 8 થી 15,000 સોલ્જર મરી ગયા છે. એમની જે સૌથી સારામાં સારી 120 બટાલિયન એમાંથી 20 બટાલિયન નોન ફંક્શનલ થઈ ગઈ છે. એટલે આમાં પરિસ્થિતિ અત્યારે એવી છે કે હવે જે થશે એ ત્યાં આગળ બહુ ઘમસાણ યુદ્ધ થશે અને પુટિન માટે 9 મે પહેલા એને કોઈને કોઈ રિઝલ્ટ જોઈએ છે. પણ હવે જે આમાં પરિસ્થિતિ છે એમાં એમણે જે યુદ્ધ શરૂ કર્યું ત્યારે એમ કહ્યું હતું કે નાટો આવે છે, પણ એ વખતે યુક્રેન નાટોનું મેમ્બર નહોતું. બીજી વસ્તુ, એક આજે અત્યારે વોટિંગ ચાલી રહ્યું છે કે યુએન સિક્યુરિટી હ્યુમન રાઇટ કાઉન્સિલમાંથી રશિયાને કાઢી મૂકવું જોઈએ. એટલે એ મને લાગે છે કે વોટિંગ અત્યારે હવે થોડી વારમાં થશે તો ત્યાંથી કાઢી નાખશે. એટલે આમાં જે યુદ્ધ થયું એમણે માટે એમ કહ્યું હતું કે મને નાટો મારી પાસે આવે, મારો પ્રોબ્લેમ છે, પણ એમણે કારણ શું આપ્યા હતા કે રશિયા યુક્રેન એ રશિયાના એક ભાગ હતું. પણ પુટિનની હિસ્ટ્રી થોડી છે, એ આપણે કહેવાય ને કે યુ કેન નોટ રાઇટ હિસ્ટ્રી. 988માં ઓર્થોડોક્સ ચર્ચ પહેલી વાર યુક્રેનમાં બન્યું અને 1015માં વ્લાડિમીર વનનું લુથોનિયા, પોલેન્ડ અને યુક્રેનનું આખું જે હતું ત્યાંથી પછી રશિયા વળવી ત્યાંથી આવે છે. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, એમણે એમ કહ્યું કે હું ત્યાં આગળ નાઝીઓને કાઢી મૂકવા જાઉં છું એન્ડ હી શુડ સરેન્ડર. એટલે એમને એમ હતું કે આ બધા નાઝી, પણ એને એ બીજી વસ્તુ એક મૂર્ખામી કરી કે ઝેલેન્સ્કી હિમસેલ્ફ ઇઝ અ જ્યુ, બિલ્કેન ઇઝ ઓલ્સો અ જ્યુ. અને એમાં નાઝીનો કોઈ વાત જ નથી આવતી. એટલું જે 20% રેટિંગ હતું અત્યારે 90% થઈ ગયું છે. એટલે જે અને ત્રીજી જે વસ્તુ કરી છે એ કે જે બુચા, નાઉ બુચા ઇઝ સમથિંગ લાઈક અ બુકેન્ડવાલ દે આર ગોઈંગ ટુ ટોક એન્ડ મારિયોપોલ વિલ બીકમ ઓસ્વેઝ. કારણ કે એમણે 90% મારિયોપોલ તોડી નાખ્યું છે. એટલે એમની પાસે જે પાવર હતા, રશિયા પાસે ફાયર પાવર છે, એમણે શું કર્યું કે બધા ઘરો તોડી નાખ્યા, સિટી તોડી નાખ્યા. એમને એમ હતું કે સરેન્ડર થશે, કશું થયું નથી. અને અત્યારની જે પરિસ્થિતિ છે કે જે આપણે જે ડિસ્કસ કરીએ છીએ, હમણાં જ નાટોની મિટિંગ હમણાં 15 મિનિટ પહેલા પૂરી થઈ. તો નાટોની મિટિંગમાં બી આપણે જે લાસ્ટ ટાઈમ ડિસ્કશન થયું હતું એ પ્રમાણે એમણે કહ્યું છે કે મેડ્રિડમાં અમે ચાઇના ઇઝ ઓલ્સો સિક્યુરિટી રિસ્ક. એટલે હવે જે પરિસ્થિતિ છે, રશિયા કે જેમનું આર્મી જેટલું ગમે એટલું સારું હોય, ખરાબ હોય, અને જે લોકો આપણે કહીએ કે ચેચે ના આવે કે આ આવે, બહુ ચોખ્ખી વસ્તુ છે. હું ક્લિયર કટ કહું છું કે જેવી રીતે મિલોસેવિચ, કારાદિચ અને મ્લાદિચ એક ગયા હતા એવી જ પરિસ્થિતિ ઊભી થશે. આ સિરિયા નથી તો યુક્રેન, એ સિરિયા નથી, યુક્રેનને ટોટલ યુરોપિયન યુનિયનનો સપોર્ટ છે. પુટિનને જે જોઈતું હતું એ મળવાને બદલે અત્યારે બધા જ બાલ્ટિક કન્ટ્રી, બધા જ ઈસ્ટર્ન યુરોપ કન્ટ્રી એક થઈ ગયા છે. નાટો એક અને 80 નવા ટ્રાન્સઆટલાન્ટિક નાટોના સેન્ટર ખુલવાના છે. જર્મનીનું ડિફેન્સ બજેટ કે જે ડિફેન્સમાં
આમ નતા મોકલતા. એનું હવે રશિયા કરતા આ વર્ષે વધારે બજેટ હશે. એટલે આખી જે પરિસ્થિતિ જે જોઈતું હતું, એટલે આમાં કહેવા જોઈએ કે લંકા લેવા જતા હવેલી કોઈ એવી પરિસ્થિતિ થવાની છે. અને આ જે સેન્કશન છે એ કોઈ સંજોગોમાં ઉઠશે નહીં. અને ન્યુક્લિયર ની વાત કરવી એ કે આપણે પાકિસ્તાન ઇન્ડિયા જયારે વોર થાય ત્યારે લોકો વાત કરે છે, એનો એ માટે એક વર્ડ છે બેડ, મ્યુચ્યુઅલી આસિસ્ટેડ ડિસ્ટ્રક્શન. 61 માં ક્રુશ્ચેવે કરવાનો ટ્રાય કર્યો હતો, મિસાઇલ થયું હતું. ક્રુશ્ચેવે યુએન સિક્યુરિટી કાઉન્સિલમાં જઈને એનું જૂતું પછાડ્યું હતું, પણ આના જ રશિયન લોકોએ પછી ક્રુશ્ચેવને ધીમેથી હટાવી દીધા. એટલે ન્યુક્લિયર પરની જે વાતો થઈ રહી છે એને બહુ પ્રોટોકોલ છે. અને રશિયન આર્મીનો પણ કોઈ પણ માણસ આ વસ્તુ થવા દેશે નહીં. એ અમેરિકાને ખબર છે, પુટિનને પણ ખબર છે. એટલે હવે જે થશે એ મને લાગે છે કે લાંબા સુધી ચાલશે. યુક્રેન સફર કરશે, કારણ કે એમના આર્મ્સ ને આપવાના છે. પણ આજે 5મા રાઉન્ડની સેક્શન નાખી દીધી છે યુરોપિયન યુનિયને. રશિયાનો જે ગેસ અને એનું છે એ પણ એક બહુ મોટું કારણ છે. પણ ઓસ્ટ્રેલિયા, જર્મની જે જાહેરાત થઈ ગયું, એ લોકો રેશનિંગની વાત કરી લીધી છે. કદાચ બધું બંધ થઈ જાય તો જતો રહ્યો છે. એટલે એ લોકો 1 કે 2% જીડીપી ઓછી થશે. પણ સેન્કશનમાં જે લોકો રહ્યા હોય એમને ખબર છે કે રશિયાના લોકોની શું હાલત થશે. હું 1996 બેલગ્રેડમાં હતો. ઓલરેડી ત્યાં આગળ 17% ઇન્ફ્લેશન શરૂ થઈ ગયું છે. 60% કારણોસર ડાઉન થઈ ગયું છે. લોકોની લાઈનો લાગવા માંડી છે. ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ એકદમ ઓછું થઈ જશે. ઇકોનોમી જે પહેલા 10 વર્ષમાં જે પણ ગ્રોથ થયો હતો 15 વર્ષ પાછળ જતું રહેશે. એટલે આ બધી વસ્તુઓની જે આખી પરિસ્થિતિ છે. અને બીજી જે વાત થઈ રહી છે કે રૂબલ માટે સ્લોવેનિયાના પ્રાઇમ મિનિસ્ટર બહુ સારું સ્ટેટમેન્ટ આવ્યું છે કે આઈ ડોન્ટ થિંક એનીવન ઇન યુરોપ knows what ruble looks like. એ જે મેં કહી દીધું, ચેન્જિંગ કરન્સી મીન્સ વી વિલ ચેન્જ ધ પ્રાઇસ. અત્યારે રશિયન યુરાલની પ્રાઇસ ચાલે છે $37. એટલે એ લોકોએ હવે પુટિને કહ્યું હતું બંધ કરીશ, પણ બંધ કરવાનું એવું એમની કોઈ મને નથી લાગતું કે એવી કોઈ તાકાત હોય. કારણ કે એમણે ગાઝપ્રોમને કહ્યું છે હવે કોઈ વચ્ચેનો રસ્તો નીકળે તો સારું, જો નહીં નીકળે. ડોક્ટર કેતનભાઈ શુક્લા, એક અપડેટ આપી દઉં કે UNHRC માંથી એક તો રશિયાનું સભ્યપદ રદ થયું છે અને ભારત UNGA માંથી ફરીથી વોટિંગથી દૂર રહેવું છે. હા તો કરી નાખ્યું ને રદ. મેં કહ્યું હતું ને કે થઈ જશે. એટલે યુએન સિક્યુરિટી હ્યુમન રાઇટ કાઉન્સિલમાંથી રશિયાને કાઢી નાખવી એ બહુ મોટી વસ્તુ કહેવાય. કારણ કે કાલે જેલેન્સ્કીએ પરમ દિવસે યુએન સિક્યુરિટી કાઉન્સિલમાં સ્પીચ આપી ત્યારે કહ્યું હતું કે સિક્યુરિટી કાઉન્સિલ ઇઝ ફોર સિક્યુરિટી, બસ ધેર ઇઝ નો સિક્યુરિટી ઓફ પીસ ઇન ધ વર્લ્ડ. એટલે આ જે વસ્તુ છે આપણે એબસ્ટેન્ડ રહ્યા બરાબર છે. આપણે માટે અત્યારે ગીતામાં જે કહ્યું છે સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા, એટલે ચાઇના અને ઇન્ડિયા એ બોલશે નહીં. પણ ચાઇનાને તો ઓલરેડી મેડ્રિડમાં એ લોકોએ કહ્યું છે કે હવે જૂનમાં જે સમિટ થશે એમાં યુરોપ અને અમેરિકા, ચાઇના, આ વસ્તુ બહુ લાંબી ચાલશે. અને બીજી વસ્તુ આજે જે સ્ટોલ્ટનબર્ગે કહ્યું એ પણ અગત્યનું છે. આપણે લાસ્ટ ડિસ્કશનમાં કહ્યું હતું કે નાટોની મિટિંગમાં જે કન્ટ્રી ગયા છે, ઓસ્ટ્રેલિયા, જાપાન, ન્યુઝીલેન્ડ, જ્યોર્જ, યુક્રેન, તો એની અંદર એ લોકો હવે વાદની વાત નથી કરી. એ લોકો એમ કહ્યું કે એશિયા પેસિફિક કન્ટ્રી. એટલે આ જે વસ્તુ છે એ હવે જે આ ક્રિસ્ટલ ક્લિયર રહેશે. અને રશિયા માટે એની જે ઇકોનોમી છે, મેં પહેલા કહ્યું હતું સાઉથ કોરિયાથી બી નાની છે, એનો કોઈ એટલો બધો મોટો કોઈ બહુ ફેર પડવાનો નથી. પણ જો ગેસ અને ઓઇલ આ લોકો 1 વર્ષ માટે થોડું ઘણું બી બંધ કરીને કરશે તો રશિયાની હાલત ત્યાં આગળ જે કહેવાય કે બ્રેડ તો શું, પણ મેં યુગોસ્લાવિયામાં જોયું હતું પેટ્રોલ નહોતું મળતું, નાની નાની વસ્તુઓ નથી મળતી. લોકો જાતે શાકભાજી ઉગાડતા હતા. અને બહુ જે કહેવાય કે આ જે ટેસ્લા છે એના સર્બિયન લોકો નામ પડ્યું છે, એટલા હાર્ડ વર્કિંગ અને ઇન્ટેલિજન્ટ પીપલ હતા. તો એમાંથી 5000 તો કેનેડા એમ્બેસી 2 દિવસમાં લઈ ગઈ હતી. રશિયાથી લોકો નીકળવા માંડ્યા છે. એટલે આ પરિસ્થિતિમાં આપણે જે વોટિંગ કર્યું છે એ બરાબર છે. દિલીપસિંહનું સ્ટેટમેન્ટ છે એની સામે આપણે જવાબ આપ્યો છે. પણ હવે આગળ ઉપર આપણે ધીમે ધીમે ધ્યાન રાખવું પડશે કે અમેરિકા અને યુરોપિયન યુનિયન એ હવે આ જે પરિસ્થિતિમાં, અને સાથે સાથે જાપાન કે ઓસ્ટ્રેલિયા, એ બધા જ કન્ટ્રીનું સ્ટેન્ડ ધીમે ધીમે ક્લિયર થવા માંડશે. અને હવેની જે પરિસ્થિતિ છે એ પહેલાની કોલ્ડ વોર જેવી નથી કે નોન અલાઇન મુવમેન્ટ કે G77 હતા, એક બાજુ રશિયા હતું, બીજી બાજુ ચાઇના, ઇન્ડિયા નોન અલાઇન હતા. હવે મને લાગે છે કે એક બાજુ રશિયા, ચાઇના હશે, બીજી બાજુ બાકીના દેશ હશે. એટલે આ વસ્તુમાં પુટિનને આમાંથી બહાર નીકળવા માટેનો એક જ રસ્તો હતો, જે ડોનબાસ અને ક્રિમિયાની નેગોશિએશન કરીને નીકળી ગયા હોત. હવે જો વધારે ડિસ્ટ્રક્શન કરશે તો વોર ટાઈમ ટ્રિબ્યુનલમાં, ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસમાં ભંડારીએ, ઇન્ડિયાના જજે પણ ફેવરમાં વોટ આપ્યો છે કે વોર ટાઈમ ક્રિમિનલ ટ્રિબ્યુનલ ચલાવવી જોઈએ. એટલે આ પરિસ્થિતિમાં એમને માટે
કેવી રીતે બહાર નીકળવું એ બહુ અગત્યની વસ્તુ છે, કારણ કે કોઈ યુદ્ધ ચાહતું નથી, પણ સેન્કશન ઉઠવામાં બહુ વાર લાગશે એવું દેખાઈ રહ્યું છે. અને જે પુટિન એક અખંડ રશિયાનું સપનું જોતો હતો, એ સ્વપ્નું મને લાગે છે હવે દિવા સ્વપ્ન રહી જશે. એ બહુ એની માટે હિસ્ટ્રીમાં સુવર્ણ અક્ષરે લખાશે કે હવે કાળા અક્ષરે લખાશે, એ હવે ઇતિહાસ ડિસાઇડ કરશે, જે આપણને 5 વર્ષમાં ખબર પડશે. પણ યુક્રેન એટલી જલ્દી હાર માની લે એવો કોઈ સવાલ ઉભો નથી થતો. 90% રેટિંગ છે અને દરેક જણ માને છે કે આટલી મોટી સારી લડાઈ સેકન્ડ વર્લ્ડ વોર પછી જે સ્ટેલિનગ્રાડમાં થઈ હતી એવી રીતે જે લોકો લડી રહ્યા છે. હિસ્ટ્રીમાં 2 ઉદાહરણ છે એ જે અગત્યના છે. નેપોલિયન અને હિટલર એ રશિયા ગયા હતા, ધોવાઈ ગયા. રશિયા અફઘાનિસ્તાનમાં ગયું હતું, જેટલા સોલ્જર અફઘાનિસ્તાનમાં 10 વર્ષમાં મર્યા હતા એટલા એમના 40 દિવસમાં મરી ગયા છે. અને હવે રશિયા ફરી યુક્રેનમાં ગયું છે અને યુક્રેનને આખા યુરોપ અને અમેરિકાનો સપોર્ટ છે. ઓકે, બિરેનભાઈ પાસે આગળ વધુ એ પહેલા યુએનજીમાં જે વોટિંગ થયું, ભારત સહિત 58 દેશ વોટિંગથી દૂર રહ્યા અને વોટિંગમાં 24 દેશ રશિયાની સાથે રહ્યા. બિરેનભાઈ, આ તો અપડેટ્સ આવતી રહેશે. હવે ધમકીઓનું જે ઘમાસાણ ચાલી રહ્યું છે, જે દલીપસિંહની વાત કરવામાં આવી, એ તો રશિયા પર પ્રતિબંધો મૂકવાની જે રૂપરેખા છે તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા હતી. અને પ્રેસિડેન્ટની મંજૂરી પછી જ શું કહેવું અને કઈ રીતે કહેવું એ નક્કી થયું હશે. માની લઈએ ખરેખર આ કિસ્સામાં જે ડેપ્યુટી એનએસએ કહીને ગયા એ પ્રેસિડેન્ટનું પ્રતિનિધિત્વ કરી રહ્યા હોય તેમ કહી શકાય. એટલે જુગાર અને યુદ્ધ બંનેમાં બ્લફ નું ઘણું મોટું મહત્વ હોય છે. એમાં હું આને એક બ્લફ જ ગણું છું. કેલ્ક્યુલેટેડ બ્લફ હોય. હવે બધા દેશો વર્લ્ડ વોર પછી ઘણા બદલાઈ ગયા છે. ટેકનોલોજી પછી હવે સાયબર વોરફેર ને પણ લક્ષમાં લેવી જોઈએ. અને ખાસ તો જે હાલના સંજોગોમાં ડિસઇન્ફોર્મેશન તો ફેક ન્યૂઝ વોરફેર છે, એ કદાચ ઓરિજિનલ મિલિટરીની વોરફેર કરતા પણ ચડી જાય. હું જુદી જુદી જાતના મીડિયા જોતો, બ્લુમબર્ગ રિયલ ટાઈમ કે રોઇટર આઇકોન અને પછી મેઇન સ્ટ્રીમ મીડિયા, તો મને 4-5 ભેળસેળ માંથી પછી માંડ મંથો મન કરું ને મનોમંથન પછી કંઈક નીકળે એમ. અને જે રિયલ નીકળ્યું હોય ને કંઈક જુદી જ જાતનું હોય. એટલે આપણે એ તો બહુ લાંબી ચર્ચાનો વિષય છે, પણ અત્યારે જે આપણે જોઈએ તો બિઝનેસના સંદર્ભમાં જો વાત કરીશ તો 1200 ટ્રેનો અત્યારે યુક્રેન થી યુરોપ જવા માટે સરહદ પર અટકાયેલી છે. અને અમેરિકામાં એ સ્થિતિ છે કે ખાતરો મળતા નથી, એટલે પ્રાણીઓના મળ, માનવ મળ, આ બધું રેકોર્ડ ભાવે ટ્રેડ થઈ રહ્યું છે. એટલે આજે જ મારે રોઇટર્સમાં એક સ્ટોરી હતી, કુક ઇઝ એ હોટ કોમોડિટી. એટલે યુદ્ધ ક્યાં ક્યાં કેવા કેવા પરિણામો લાવી રહ્યું છે. અનાજની તંગી, અનાજના ની બધા ભાવો તો ક્યાં પહોંચ્યા એ આપણને બધાને ખબર જ છે. પણ જેમ શુક્લ સાહેબે કીધું એમ કે આજે જે રશિયાને સિક્યુરિટી કાઉન્સિલ હ્યુમન રાઇટ્સમાંથી જે ફારેક કરાયું, એટલે હવે બસ આગામી પડાવ વોર ક્રાઇમનો હશે. એ લગભગ બહુ તય દેખાય છે. અને સેન્કશનના સંદર્ભમાં ઘણી લાંબી અને ખરાબ અસર થવાની. જેમ કે શુગરના ભાવ રશિયામાં અત્યારે 40% વધી ગયા છે. શુગરની તીવ્ર અછત છે. જે લોકો વોડકા પીતા હોય એ લોકો અત્યારથી ટેન્શનમાં આવી ગયા છે. અને હજુ આગળ ઉપર બાર્લી, મોલાસીસ, ઘણી બધી ઇફેક્ટ થશે. ડાયમંડના ભાવ 3 મહિનામાં ડબલ થઈ ગયા છે, કારણ કે રશિયા મેજર સોર્સ છે. એટલે દેખીતી અને દેખીતી નો એવી ઘણી બધી ઇફેક્ટ છે. પણ રશિયાને ચેચેન બળવાખોરો લાવવા પડ્યા, મર્સિનરીઝ જેને આપણે કહીએ, ભાડોતી સૈનિકો. એટલે આર્થિક રીતે, લશ્કરી રીતે કદાચ મને એમ લાગે છે કે આ તારાજીને શબ્દોમાં આપણે ના વર્ણવી શકીએ. આદરણીય શુક્લ સાહેબ બેઠા છે, મારી કરતા વિશેષ વાત ક્લિયર કટ સમજી રહ્યા હશે. હું તો લશ્કરનો માણસ નથી, મારી એમાં નો હાવ બહુ લિમિટેડ છે. પણ યુદ્ધો મારા શોખનો વિષય જરૂર છે. અને આમાં રશિયા 15 નહીં પણ કદાચ 30-40 વર્ષ પાછું જતું રહેશે. જે 1991માં આપણે ગ્લાસનોસ્ટ મોમેન્ટમાં જે યુએસએસઆરના ટુકડા જોયા ને, એવી સ્થિતિ પણ કદાચ આવે તો નવાઈ નહીં. અને બોન્ડ ડિફોલ્ટ ને અતિશય તારાજી છે. યુક્રેન તો જલ્દી બેઠું થઈ જશે,
અને મને કદાચ એવું કહેતા કોઈ સંકોચ નથી કે મે બી આ યુક્રેન આ વોર કદાચ જીતી રહ્યું છે. મતલબ કે યુક્રેન વોર જીતી રહ્યું છે, મને એવું લાગે. એ જે કહે છે બરાબર છે. એમનું કહેવું છે કે યુક્રેનને કોઈ ખર્ચો થવાનો નથી, અચ્છા, રિકન્સ્ટ્રક્શનમાં ખૂબ જ પૈસા મળશે. ઓકે. અને રશિયાને હવે 10 વર્ષ જે સેન્કશન છે તો રશિયાને બહુ તકલીફ પડશે. યુક્રેનને અત્યારે ઓલરેડી $13.2 બિલિયન બીદેને ડિક્લેર કર્યા છે, પણ એ સિવાય જોવા જઈએ તો અત્યારે નોર્ડિક કન્ટ્રીમાં દરેક કન્ટ્રી પાસે $1 ટ્રિલિયન છે. જર્મની આ તે, એટલે એમને 300 થી 400 બિલિયન તો આપશે. અને આ જે બધી એસેટ ફ્રીઝ કરી છે, જે એમના ઓલિગાર્ક છે, એક નવો લો લાવવાના છે કે એ લોકોના જે જાજો બાજુ બધું જે કંઈ મળ્યું છે એ રિકન્સ્ટ્રક્શનમાં વાપરો. એટલે યુક્રેન તો નવું, જેવી રીતે જર્મની ઊભું થઈ ગયું હતું માર્શલ ફંડથી, જાપાન ઊભું થઈ ગયું હતું, એ ઊભા થઈ જશે. પણ રશિયાને હવે આમાં એક મોટી માથાકૂટ રહેશે. અને એમાં જ્યોર્જિયામાં બી બખાડો થશે અને બેલારુસમાં. જો આ લોકોનું પરિસ્થિતિ સારી ના રહી તો મારું માનવું છે કે બેલારુસમાં પણ 2 કે 3 વર્ષમાં ડેમોક્રેસી આવી જશે. કારણ કે દરેક જણ ડેમોક્રેસીમાં રહેવા માંગે છે. યુરોપ એટલો સારું, યુક્રેનના લોકોએ 8 વર્ષ યુરોપનું જે જોયું છે, તો આપણે જોયું છે કોઈ ગુજરાતી રશિયા કે ચાઇના નહીં જાય, પણ એ અમેરિકા જશે, યુરોપ જશે, ઇવન કેનિયા જશે, કે જે સારો છે. પણ કોઈ એવું નહીં કે મારે રશિયાજીને સેટલ થવું છે કે મારે ચાઇનાજીને સેટલ થવું છે. એટલે જે યુરોપની એક જે પણ આપણે કહીએ કે લિબરલિઝમના બહુ નેગેટિવ ઇમ્પેક્ટ છે, એના ફાયદા ઘણા છે. અને આપણે ડેમોક્રેસીમાં જે જોઈએ છે કે જે સારી વસ્તુઓ છે, કે જયનારાયણભાઈએ સમણયુગ જોયો છે, અમે લોકોએ જોયો છે, ડેમોક્રેસી એ કંઈ પણ હોય, ઘણી એની ખાંડ ખાપણ હોય, પણ સૌથી સારી વસ્તુ ડેમોક્રેસી છે. એટલે એ મને એવું લાગે છે કે જે આ યુદ્ધ છે એમાં લાંબા પાયે યુક્રેનને ફાયદો થશે. કદાચ ડોનબાસ બી 4, 5 કે 10 વર્ષ પછી પાછું મળી જાય તો મને આશ્ચર્ય નહીં થાય. ઓકે, ચલો આ તો ઓપિનિયન છે, બંને મહાનુભાવે ઓપિનિયન મૂક્યા. પણ ઉત્પલભાઈ વોરા જે અગ્રણી કમ્યુનિટી એક્સપર્ટ છે, આપણા પેનલિસ્ટ પણ છે બિરેનભાઈ વકીલ, એમને પોતાના લેખમાં લખ્યું છે કે ભાઈ 1.5 મહિનો થયો, બંને પક્ષે કોઈ મચક આપવા તૈયાર નથી, ખુવારી પણ થઈ, પશ્ચિમી દેશો રશિયા પર આર્થિક પ્રતિબંધો પણ વધારતા જાય છે. જે અમેરિકાએ 1.8 કરોડ બેરલ સ્ટ્રેટેજિક રિઝર્વમાંથી વેચવાનું એલાન કર્યું કે બહાર માર્કેટમાં મૂક્યું. હવે આ રિઝર્વની ખનીજ તેલની જરૂરિયાતના 2 દિવસ જેટલો છે, પણ તે પોલિસી સ્તરે બહુ મોટો સંકેત છે. આ અંગે આપનું શું કહેવું છે? સી પ્રવીણભાઈ, આપણે એક વસ્તુ સમજવી જોઈએ કે ઇવન જ્યારે અત્યારે પણ આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ ને, ત્યારે 800 મિલિયન યુરોનો ટ્રેડ અને રશિયન ઓઇલ ને ગેસ જર્મની અને યુરોપિયન યુનિયન એ અત્યારે ખરીદી રહ્યું છે. ધીસ ઇઝ અ રિયાલિટી ઓફ લાઈફ. માટે હાઉ સેન્કશન્સ વિલ વર્ક ઓર નોટ, એ અત્યારે નોબડી કેન સે ધેટ સો હેસ્ટીલી. સો જે વસ્તુ જે છે કે અમેરિકાએ જે જાતની વાત કરી છે કે અમે અમારા સ્ટ્રેટેજિક રિઝર્વમાંથી આટલું રિલીઝ કરીએ છીએ, અને જો બાઇડન મેડ એ પોઈન્ટ નોટ ઓનલી ફોર ધ લોકલ અમેરિકન્સ બટ ઇવન ફોર ધ યુરોપને જે રીતે અશ્યોરન્સ આપવા માટે ટ્રાય કર્યો છે, that is only to say that you please don't get whisked away from our side, our control. અમેરિકાને યુરોપિયન યુનિયન અને એની અંદર પર્ટિક્યુલરલી ઈસ્ટ ધી અર્સવાઇલ ઈસ્ટ યુરોપિયન નેશન્સ એના હાથમાંથી કંટ્રોલમાંથી જતા રહે એ કોઈ રીતે પોસાય એમ નથી. આજે એઝ ઓફ ટુડે ઇન ધી આફ્ટરનૂન હંગેરી હેઝ સેડ, હંગેરીના પ્રેસિડેન્ટ ઇશ્યુડ એ સ્ટેટમેન્ટ સેઇંગ that we are ready to pay you in rubles, રશિયાને રશિયન ફેડરેશનને. So things are not the way it is looking. And don't just go by the disinformation or misinformation campaign which is being launched by the America, UK and the NATO countries. કોઈ દૂધે ધોયેલું નથી. માટે પ્લીઝ રિયલાઇઝ ધેટ અત્યારે જે સિચ્યુએશન ઊભી થઈ છે એની અંદર ઇટ્સ એ વેરી ડેન્જરસ સિચ્યુએશન. અને ઇકોનોમિક્સ વિલ બેર મી આઉટ કે જે અત્યારે રૂબલની અંદર મિસ્ટર પુટિન એને જે ઇટ્સ એ માસ્ટર સ્ટ્રોક કે મારે રૂબલની અંદર પેમેન્ટ જોઈએ છે. નાઉ ઇફ ધ રૂબલ પેમેન્ટ ઇઝ ડન, ધેન જે કંઈ બધા યુરોઝ અને ડોલર્સ જે બધા પડ્યા છે એક્સપોર્ટ કન્ટ્રીઝ અને એક્સપોર્ટ કંપનીઓ પાસે, ઓલ ઓફ એ સડન દે બીકમ ઓફ નો યુઝ. And if they are of no use, everybody will start looking for rubles. But ruble cannot be traded because his ruble will not be allowed to be traded through the SWIFT. So you have to create a via media, and that via media will be via the yuan of China. So therefore, ultimately a stage will come if the ruble and the yuan, if they come together, the biggest threat is to the hegemony of the dollar and the euro and
pound sterling. Make no mistake, whether it was Gaddafi, whether it was Saddam Hussein, or whether it was, Syria's, President Azad, whenever they said that we will not make payment in dollar, they were, removed from the power. And everybody said for the regime change. So this is American hegemony. And the world has to be multipolar. You cannot have a situation that without going to, you start dictating, your conditions on the world. And that also in a country like, Russia, which is the largest, nuclear armed country, capable country. And Pehlana Russian leaders, they had nothing in their, probably in their knees, they could not take a stand. And therefore they always sucked up to the USA and the NATO countries. But Putin is made in a different way. He wants to, take a revenge on the, on the American, and he wants to show them the mirror. કે તમે લિબિયા, ઈરાન, ઇરાક એની અંદર રેજીમ ચેન્જ કરી, કાર્પેટ બોમ્બિંગ કરી, મિલિયન્સ ઓફ પીપલને તમે મારી નાખો અને તમને કોઈ સવાલ ના પૂછે. અમેરિકન વોર ઓન ટેરર all of a sudden becomes global war on terror, GWOT. પણ હું જ્યારે એની અંદર જાઉં ત્યારે you call me an invader. What kind of a logic is this? And then you start putting sanctions on Russia and I will not take any stand. અને મને just a simple clarification મને આપવા દો. Maybe હું first, જે મારા હાફમાં બોલ્યો, I think it is not understood correctly. As a military leader who has, lived up with the strategic arms and, and the nuclear potential of a country, I would be mad if I say that nuclear arms are, for using. No, please, it is misunderstood. What I'm trying to say is that nuclear arms are for deterrence. And that deterrence must never fail. And deterrence must also never fail because the conventional might of any two countries or the two adversarial countries, they must have a checkmate, for that reason. And therefore the nuclear card is to be played as a threat in being. But that threat is never to be used. That is the beauty of nuclear arm. And that is what I meant when I said that Mr. Putin must use the nuclear card to get the sanctions waived off. At no stage I have said or I have advocated or I have recommended that Putin should go nuclear. It would be absolutely madness if I say that, being a military professional. Now the situation is that, come where America is calling shots and others are sucking up to America because they want a security umbrella of America or, on them. Look at what is UK's, the credibility. UK is considered as American poodle. UK does not have either economic or military might that it can stand up on its own, despite having a veto power and despite being a nuclear. Similarly is France. Similarly is NATO countries. If NATO country does not have a, the traditional American security umbrella, Russia will, swallow them in the middle of the night. And that is why Poland, Czechoslovakia, Hungary, Bulgaria, Romania, Lithuania, Latvia, they all have sleepless nights. That if Mr. Putin is not stopped on the border of Ukraine, maybe I will next on the breakfast plate of Mr. Putin. And therefore, no matter what happens, this is a collective gambit being played by USA, UK and NATO countries that no matter what happens, Putin must not be allowed to succeed. If Putin is allowed to succeed, the world order is at stake. And America's world order and its dominance is at stake. And therefore I am saying that there has to be a counterbalance. And that counterbalance must emerge from Russia and China. Whether we like China or not is a different issue. But America is not some pious country. Look at the way you are saying that, the Dilip Singh, the way he came and bullied us. And Americans have bullied the part of the world in any case. So therefore, if you don't follow in line, the American president sooner or later will tell you either you are with us or you are against us. And then what happens? The way he threatened General Musharraf. And General Musharraf had to fall in line. It is a different matter that sometimes the strategy does not, or the strategic context or the contours does not behave the way you want it to behave. Look at what happened to America. They had to run away from Afghanistan.
despite being the number one power of the world, military and economy. But that is a different story. We can discuss on a different day. Okay, But sure, sir. what I'm trying to say is that the dominance on the world of the America and American dollar and the dollar euros dominance must break, and there has to be a counterbalance. Otherwise, the country like developing country like India, will have no say in the power politics of power equilibrium and politico-diplomatic manners. Therefore, I'm not saying that you start, aligning with Russia. Please don't misunderstand me. Okay. We have openly said that what happened in Bucha must be investigated, and that is the right stand of the India, and we must, go on that line. But to say that if the American Department of Defense runs, the biochemistry labs and the biowarfare labs in Ukraine, but that is not to be investigated. But what Russia does will be investigated. Okay. What kind of logic is this? And why the third world countries must, suck up to America? There is no question. And this is how the economic reality works out. And this is the situation. The coercive diplomacy will start playing if you do not have a counterbalance. The deputy NSA very clearly told you that nobody will come and save you if China crosses the LAC. And that is why I've always been saying that, if anybody thinks that China can, have his own way in Arunachal Pradesh or on the LAC or on the eastern sector of India, probably, they are dreaming. India, those were the different days. Today, India is a nuclear power. You think China can anything, beyond a skirmish, China would ever be successful in Arunachal Pradesh or in Ladakh or in Daulat Beg Oldi? No question. But China got successful in, not achieving status quo ante of the April 2020, and is playing his card very well. So China, this is how the dominance in the geostrategic scenario or geopolitical scenario starts playing. Okay. So therefore, there has to be a counterbalance. Okay. Either America or Russia is not an issue. Issue is a well-balanced world, well-balanced power equilibrium that must, be dominant in this world. Otherwise, you will be bullied. બીરેનભાઈ વકીલ, આજે તો આ વિષય એ પ્રકારનો છે કે આના બે પાર્ટ કરવા પડે એમ છે, પણ જે કોમોડર ઉતુલભાઈ વોરાએ વાત કરી, હવે બીજી તરફ જે રિસર્ચ ગ્રુપ કેપિટલ ઇકોનોમિસ્ટના જે વિશ્લેષણ અનુસાર કે રશિયન અર્થતંત્રમાં વિદેશી કંપનીઓ જો વિદાય લેવાની શરૂઆત થાય, મતલબ થઈ ચૂકી છે, તો 20% ઘટાડો આવી શકે, જે ટેક્ટિકલી અમેરિકા કે સાથી રાષ્ટ્રો કરી રહ્યા છે, જેમ ઓઇલના કેસમાં કર્યું કે રિઝર્વ જથ્થો માર્કેટમાં નાખી દો. હવે આ પ્રકારની વ્યૂહરચના આપના મતે કેટલી સફળ કે કારગર થતી દેખાઈ રહી છે? ઘણી ઓઇલ કંપનીઓએ પ્રોજેક્ટ છોડી દીધા, એમ જેમાં સૌથી મોટો તો સખાલીન BP નો પ્રોજેક્ટ છે, જે $4 બિલિયન નો પ્રોજેક્ટ હતો, એ છોડી દીધો. હવે જે કી પ્રોજેક્ટ્સ છે એ બધા મેટલ્સના છે, અને ફર્ટિલાઇઝરના છે, પેટ્રોકેમિકલ્સના છે. અમેરિકાનું ડાઇવેસ્ટમેન્ટ તો શરૂ થઈ ગયું છે, અને દે વોન્ટ રિટર્ન ઇન ફ્યુચર. એ પાછા નહીં આવે હવે, કારણ કે એક પ્રોજેક્ટમાં વર્ષો સુધી પૈસા લાગે, મેન પાવર લાગે, કલાકોના માનવ કલાકો પણ બહુ બધા લાગે, એટલે પાછા નહીં આવે એ લોકો. યુરોપ પણ હવે પાછું નહીં આવે. એટલે આ બધા જે વાત કહીએ તો આ બધા પેરાડિમ શિફ્ટ છે. એટલે એમાં જે શિફ્ટ આવે ને એ મોસ્ટલી ઇરરિવર્સિબલ હોય. આમ એવું કહેવાય છે કે ભાઈ રાજકારણમાં કોઈ કાયમી શત્રુ નથી હોતું, કાયમી મિત્ર નથી હોતું, પણ જેના રૂપિયા લાગેલા હોય ને એને ખબર પડે કે કાયમી શત્રુતા કોને કહેવાય ને કાયમી મિત્રતા કોને કહેવાય. કે ઠીક છે કે અત્યારે કામ ચલાવો આપણે $25 સસ્તું ક્રૂડ મળે છે એટલે લઈ લઈએ છીએ, $2 કરોડ બેરલ આપણે લઈ બી લીધું, પણ આ પાર્ટી પરમનન્ટ નથી રહેવાની. એટલે લોંગ ટર્મ ઇમ્પ્લિકેશન્સ ને વધારે ફોકસમાં રાખવા જોઈએ આપણે. એટલે પેલું પંખીની આંખ જોઈ પંખી નહીં જોવું એવું નહીં, અહીંયા પંખીની આંખને બદલે પંખી.
ધરમની ગાયના દાંત ના જોવાય એવું નહીં કરવાનું. જી કેતનભાઈ, આપ કઈક કહેવા માંગો છો? એમણે કહ્યું બરાબર છે, ધરમની ગાયના દાંત જોવાય નહીં એવું એ રીતે કરવા જવામાં પેટ્રોલમાં ફાયદો નથી, એ કહે છે બરાબર છે. બીજું એમણે જે કહ્યું ને એમાં આ નાની વસ્તુ નથી, બધી જ યુરોપિયન કંપની નીકળી ગઈ છે, અમેરિકન કંપની નીકળી ગઈ છે, ઓલરેડી દે હેવ ગોન આઉટ, અને એફડીઆઈ બંધ થઈ જશે. નાઉ નો કંપની કેન ઇન્વેસ્ટ ધેર. એટલે રશિયાની ઇકોનોમી જે 15 વર્ષ એક જ વર્ષમાં પાછળ જતી રહેશે. એટલે કે બહુ નાની મોટી વસ્તુ ના કહેવાય, બહુ મોટી વસ્તુ કહેવાય. અને બીજું કે હવે કોઈ પણ કંપની એમની જોડે ડીલ નહીં કરે તો જુદી વસ્તુ છે, પણ બધા જ યુરોપના પોર્ટ એ હવે રશિયન વેસલ માટે બંધ કરી દેશે. અત્યારે ગ્લોબલ ટ્રેકિંગમાં રશિયાનું એક બી જહાજ નથી દેખાતું. સાથે સાથે બધા જ જે બીજા બધા જે ટ્રેડના છે એ પણ બંધ થઈ જશે. એટલે આ જે કહેવાય ને કે ક્લોઝ ઇકોનોમી, એટલે રશિયા વાળા જે 1970 કે 1980 માં રહેતા હતા એ પ્રમાણે એ લોકોને રહેવાની હવે ટેવ પાડવી પડશે. અને આમાં એવું છે કે ગ્લોબલ પાવરમાં બેલેન્સમાં ડેમોક્રેસી ઇઝ ઇમ્પોર્ટન્ટ. અમેરિકા ડેમોક્રેસી છે. અને જે આ બધા જે આપણે પેટ્રોલ ડોલરની વાત થઈ, એ રૂબલનું જે વાત કરતા હતા એ પોસિબલ જ નથી, કારણ કે બ્રિટન વુડ પછી અત્યારે પણ 60%, વિરેનભાઈ એક્સપર્ટ છે, યુરો અને ડોલર એ 80% કંટ્રોલ કરે છે. યુઆનનો કોઈ ભરોસો નથી, કરન્સીનો કોઈ ભરોસો હોવો જોઈએ. બિટકોઇનમાં પણ આ જ પ્રોબ્લેમ છે. એટલે ડોલરને હટાવો ઇમ્પોસિબલ છે. ઇવન ચાઇનાના $3 ટ્રિલિયન માંથી $2 ટ્રિલિયન અમેરિકામાં છે, જાપાનના પણ અમેરિકામાં છે. એટલે ડોલર ઇઝ ધ કરન્સી વિચ ઇઝ સ્ટેબલ, અને એમાં એમને ફાયદો થાય છે. પણ બીજી કોઈ કરન્સી આવે કે યુઆનનો કોઈ ભરોસો રાખે, રૂબલનો રાખે, કે યેન કે યુરો, કોઈ પણ કરન્સી ના રહી શકે. એક 1971 માં નિક્સને ગોલ્ડ સ્ટાન્ડર્ડ હતું ડોલરનું, એ કાઢી નાખ્યું. ત્યારે લોકો માનતા હતા, પણ એ પોસિબલ નથી. ઓકે, સમયનો અભાવ છે, કોઈ કારણોસર અમે ડિબેટ સમયના કારણોસર, સમય મર્યાદાના કારણોસર આગળ નથી વધારી શકતા. પણ ઉત્પલભાઈ કંઈક રિએક્ટ કરવા માંગતા હતા. ઉત્પલભાઈ, સમય ઓછો છે, આપ કંઈક કહેવા માંગતા હતા? ના, just 30 સેકન્ડ પ્રવીણભાઈ. હું એમ કહું છું કે જો રશિયા with all this kind of the might, if it's I mean stoops down to or comes down on the knees, then there is something wrong with that superpower. Russia must create that kind of a situation કે એને 15 વર્ષ ઇકોનોમીમાં પાછળ ના જવું પડે. He must use the nuclear card in such a way કે હું તો નીચે જઈશ પણ તમને બધાને સાથે લેતો જઈશ. અને માટે તમે આ સેન્કશન કાં તો હટાવો, નહીં તો બી પ્રિપેર્ડ ફોર વોટ આઈ એમ ગોઈંગ ટુ ડુ ઇટ ઇન યુરોપ. અને તમારે બધાને આની અંદર આઈ વિલ સ્ટાર્ટ એન્ગલ્ફિંગ one after the other to everybody, and then everybody will fall into the place. Okay, increase the stakes. If Russia keeps quiet, Putin keeps quiet, then that's the end of Russia. I agree with Ketan bhai. But why should Russian premier and Russia as a country must agree for that? I fail to understand that why should Russia suck up to the whole world? And he should never allow that kind of a situation કે 15 વર્ષ એને પાછા જવું પડે ને એના લોકો છોડીને જતા રહે. Then why Putin is being accepted as a president of the Russian Federation? There should be a coup and he should be removed, and much better person should come and take over the leadership of Russian Federation. He must use the nuclear card. He should not use the nuclear weapon, but take it to the last point where it absolutely sounds the logical. Look at the way he threatened or he blackmailed NATO. જો તમે આમાં આવ્યા તો હું તમને ભરખી જઈશ. તમારામાંથી એક પણ જો ઇન્ટરવીન કર્યું તો there will be a third world war. અને આજ દિવસ સુધી નાટોનો એક કન્ટ્રી એક ગોળી છોડી નથી. Similarly, he must tell કે come and sit on the table. જો તમે મારા પરથી સેન્કશન ના હટાવી તો I will તમને બધાને હું ભરખી જઈશ. ઓકે, તો આ એક જી આજ એક ધમકીઓનું જે ધમાસાણ છે ચાલતું રહેશે અને કદાચ આ ડિબેટ એક્સટેન્ડ કરવાની ઘણી ઈચ્છા હતી પરંતુ સમય મર્યાદાના કારણે એક્સટેન્ડ નથી કરી શકતા. બટ પ્રોમિસ કે આ જ પેનલ સાથે આપણે આનો સેકન્ડ પાર્ટ કરીશું. ડોક્ટર જયનારાયણ વ્યાસ, હું આપની પાસે સેકન્ડ સવાલ માટે ન આવી શક્યો, સમયની મર્યાદા છે, એ બદલ માફી ચાહું છું. પણ આ ડિબેટમાં જોડાવા માટે ઉત્પલભાઈ વોરા, ડોક્ટર કેતનભાઈ શુક્લા, બિરેનભાઈ વકીલ અને ડોક્ટર જયનારાયણ વ્યાસ, આપનો ધન્યવાદ. આપણે સેકન્ડ શ્યોર આ જ પેનલ સાથે સેકન્ડ આપણે પાર્ટ કરીશું અને એમાં બાકીની વાત પણ કમ્પ્લીટ કરી. નમસ્કાર, હું પ્રમિત. રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધનો 43મો દિવસ 1.5 મહિનો વીતી ચૂક્યો છે. ધમકીઓનું બજાર ગરમ છે અને ઘમાસાણ વચ્ચે જ્યારે નાયબ
સુરક્ષા સલાહકાર, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર ભારતમાં આવ્યા તો આડકતરી રીતે ધમકી અને ચીમકી પણ આપીને ગયા. પરંતુ રશિયા પણ પોતાનો રૂબલ સ્થિર રાખવા માટે જે શરતો મૂકી રહ્યું છે યુરોપિયન દેશોને કે જે શક્યતાઓ છે કે રશિયાના અર્થતંત્રમાં ગાબડું પડે, આ તમામ વચ્ચે હજુ ખુવારી બંને તરફ થઈ છે. પરંતુ પ્રતિબંધોથી લઈને ધમકીઓનું બજાર ગરમ છે અને આ તમામ પરિસ્થિતિઓમાં રશિયા માટે રૂબલ સ્થિર રાખવો પણ ઘણો જરૂરી છે. હવે જે સ્થિતિ સર્જાય છે આંતરરાષ્ટ્રીય સ્તર પર, અમેરિકાએ જે રિઝર્વમાંથી ઓઇલનો જથ્થો માર્કેટમાં મૂકવાની વાત કરી, તો જે ભાવ અંકુશમાં લાવવાની વાત કરી હતી એ તેની સામે જે પશ્ચિમી દેશો છે એ પણ ધીમે ધીમે પ્રતિબંધો વધારી રહ્યા છે. તો આજે યુદ્ધના કારણે જે સ્થિતિ થઈ અથવા તો રશિયા પર જે ટેક્ટિકલી દબાણ બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, યુદ્ધના કારણે સર્જાયેલી સ્થિતિ અને આ ધમકીઓનું ઘમાસાણ, તેના પર ચર્ચા કરીશું. 4 ખાસ મહેમાન આપણી સાથે જોડાશે. સૌથી પહેલા આપણી સાથે જોડાશે રિટાયર્ડ નેવલ કોમોડોર ઉત્પલભાઈ વોરા. આમ પણ ગુજરાતમાંથી બહુ ઓછી વ્યક્તિઓ સશસ્ત્ર દળોમાં જાય છે અને એમાં પણ એક અધિકારી તરીકે ટોચના હોદ્દા પર પહોંચનાર આંગળીના વેઢે ગણીએ એટલા લોકો છે. કેદારભાઈ પણ છે, કેદારભાઈ ઠાકર, અને ઉત્પલભાઈ વોરા પણ એમાંથી એક છે. અને વારંવાર જીએસટીવી તેની ડિબેટોમાં જીએસટીવીને તેમની સાથે ચર્ચા કરવાનો મોકો મળે છે. મિલિટરી સંલગ્ન બાબતોનો નિષ્ણાંત છે અને સાથે જ આજે પણ પેનલિસ્ટ તરીકે રિટાયર્ડ નેવલ કોમોડોર ઉત્પલભાઈ વોરા જોડાશે. વોરા સાહેબ, આપનું સ્વાગત છે. વધુ 3 પેનલિસ્ટ અગ્રણી કોમોડિટી એક્સપર્ટ બિરેનભાઈ વકીલ, કોમોડોર તો આપણી સાથે જોડાઈ ગયા છે. એમ્બેસેડર ડોક્ટર કેતનભાઈ શુક્લા આપણી સાથે જોડાશે અને ડોક્ટર જયનારાયણભાઈ વ્યાસ પણ આપણી સાથે જોડાશે. તમામનું સ્વાગત છે. વોરા સાહેબ, આપથી જ શરૂઆત કરીએ. પહેલો સવાલ આપને, જે અત્યારે ધમકીઓનું ઘમાસાણ ચાલી રહ્યું છે, આપે અત્યાર સુધી જે ચર્ચાઓ કરી અથવા તો અત્યાર સુધીના જે પ્રકારના નિવેદનો સાંભળ્યા કે જોયા પ્રિન્ટ માધ્યમોમાં, જે વિચાર વ્યક્ત થાય છે, તે કંઈક અંશે રશિયાને અન્યાય કરતા અને કેટલીક બાબતોમાં તો હકીકત દોષ પણ જોવા મળે છે. આ બાબતે આપનું શું માનવું છે? પ્રવીણભાઈ, હું નિષ્ણાત નથી આ બધી બાબતોની, અને એટલા માટે હું માનું છું કે ચર્ચાની શરૂઆત ઉત્પલભાઈ, સોરી સર, ઉત્પલભાઈને સવાલ હતો. ઓકે, વોરા સાહેબ, આપને સવાલ હતો. અવાજ, યસ, અવાજ આવી રહ્યો છે. મારે માટે છે કે જી, આપના માટે છે, આપના માટે છે. Can I answer? Yeah, sure, sir. Yeah, please go ahead. Sir, it's always a pleasure and privilege to be on your panel, sir, and in this show. હવે પ્રવીણભાઈ, આપણને જેમ ખ્યાલ છે એ પ્રમાણે આજે આ યુદ્ધનો બહેનો અથવા તો જેને આપણે ઇન્વેઝન કહીએ છીએ, એને રશિયા હેઝ નેવર એગ્રીડ ફોર ધ વર્ડ ઇન્વેઝન. They have said we are only demilitarizing Ukraine. So therefore there is a totally different perception altogether in the Russian perception and the world's perception. Therefore we have to start from there. મારે આ 42 દિવસનો જે એનો સ્ટાર્ટ પોઈન્ટ હતો ત્યાં જવાનો કંઈ અર્થ રહેતો નથી, કારણ કે ઇટ્સ બીકમ એ પાસ્ટ, ઇઝ હિસ્ટ્રી. બટ સફાઇઝ ઇટ ટુ સે કે જે સિચ્યુએશનની અંદર આજે યુક્રેન મુકાયું છે એની અંદર રશિયાને ઇન્વેડર કે પુટિનને ઇન્વેડર, બુચર કે એને રૂથલેસ ડિક્ટેટરને જે કંઈ કહેવું એ કહી શકાય, because it's a matter of perception. But at the same time, you also have to agree with the fact that no self-respecting nation or its leader or the premier would ever allow that kind of a situation whereby the forces which are not very very sympathetic to his national security and national interest, they are knocking at the door, and they are just about 75 to 90 kilometers away from St. Petersburg, and the earlier also known as Leningrad. માટે આ જાતની સિચ્યુએશન કોઈ ઊભી થવા ના દે. And that is why the famous the statement made by Mr. Putin in front of the National Security Council of the Russian Federation, that as far as the security and safety of the Russia and Russian people is concerned, everything is non-negotiable. And he means it, because he has, compromising, the feeling
for his own motherland, and he wants to take a revenge of, from 2001 to 2022 on with the NATO countries and Americans, જેને ગુજરાતીમાં કહેવાય કે જે દાદાગીરી કરી રહ્યા છે. માટે now we have come at a crossroad, and not only India but the world, the region, and the Russia-Ukraine region as well as the Europe is sitting on the crossroad. માટે હું પહેલેથી કહી રહ્યો છું, make no mistake about it. This is not the war about Russia-Ukraine. Through Ukraine, Russia wanted to control Europe. Russia wanted to avenge the humiliation it was meted out to Russia from 2001 onwards, and particularly 2014 onwards. માટે તમે જુઓ રશિયાની 2014 onwards, Georgia, Abkhazia, the unseating of, Mr. Shekshvili, the Georgian president, and the Donbas region, Donetsk, Luhansk, Crimea, and now Mariupol and Odessa, and the importance of Azov Sea and the Black Sea. But you have to see it from a geostrategic angle, because it just cannot be allowed that America and NATO country, one after the other, they keep swallowing the East Europe, the erstwhile Soviet, or the Warsaw Pact countries, and start knocking door at the in the Russia, and Russia કંઈ કરવાનું જ નહીં. રશિયાએ બધું સહન કરી લેવાનું, રશિયાએ ચૂપચાપ બેસી લેવાનું. Today's sanctions, અને તમે જે આટલો જયનારાયણભાઈએ જે મુદ્દો મૂક્યો છે, it is so important કે and Putin has reacted very rightly that this is as good as launching war on Russia, economic war on Russia. અને રશિયા જેવો country with એકદમ nuclear armed nation, the largest nuclear armed nation of the world, એને જો આ બધું સહન કરી લેવાનું હોય તો billions and billions of dollars worth of military might, nuclear arsenal, કામના શું છે? If he cannot do trade-off by using the nuclear, the potential to his advantage. And let me for a moment go back to the, the Cuban crisis, and how Khrushchev and Kennedy, they checkmated each other. When the Soviet ships carrying the missiles, which were supposed to be positioned in Cuba, જ્યાં સુધી પાછા ના વળ્યા ત્યાં સુધી there was a trade-off between Turkey, Cuba, and also the American and Russian interests in the Atlantic Ocean, and ultimately it was resolved. Therefore, what I would say is that if Mr. Putin, without achieving strategic objective in Ukraine or in Europe, if he ever turns back and takes back his army or air force and the navy back to the barracks, he would be termed as the biggest idiot. The history will never ever forgive him, and therefore it is he is duty bound that to make sure that his strategic objective in Ukraine and the Europe is achieved. He should ensure that Europe any under USA, UK, and the NATO countries, they get totally patched up in that, and any under they remain committed. And thereby Russia and China ni je jugalbandi che, or the ballet that is being conducted with a perfect synchronization, that also must get momentum. Now look at with this kind of sanctions, if તમારી national security, તમારા national security interest, the લોકોની હાલાકી અને બધું વધતું જ જાય, અને રશિયાની અંદર ઇન્ફ્લેશન વધે, મોંઘવારી વધે, હાડમારી વધે, અને તમારી પર લોકો દાદાગીરી કરી જાય, અને તમે કંઈ કરો જ નહીં, તો then what is your worth as a leader of the country? હું તો એટલે સુધી કહું છું, now must Putin play the bugle, and he must take the war in the back doors of USA, UK, and NATO country, અને એની જિંદગી હરામ કરી દેવી જોઈએ. And he must put Europe's economy in flames. He must shut down the gas and the oil of the Europe. આ કેમ કરતા નથી મને નવાઈ લાગે. 65 માઇલ લાંબી આર્મર્ડ કોરની કોલમ એ કીવ સુધી લઈ જાય છે અને પછી એને રીડાયરેક્ટ કરે છે, અને now he is taking to the eastern region, and he could have done carpet bombing, he could have created havoc in Russia. He did not do it, and now you see what kind of the position he is facing. Similarly, he is just threatening the Europe, but he must shut down the gas and oil of the Europe. અને હવે યુરોપની અંદર વિન્ટર ઇઝ એપ્રોચિંગ, અને જ્યારે યુરોપની અંદર ઓલ્ટરનેટિવ મેજર્સ
for gas and oil is not available, neither USA nor UK or NATO country, and especially Germany, can live up to the challenge of the alternate positions or alternate situation of oil and gas in Europe. ત્યારે યુરોપની ઇકોનોમીને એને ખતમ કરી નાખવી જોઈએ. આઈ એમ ટેલિંગ યુ ધેટ. ઓર હી શુડ ટ્રેડ ઓફ કે જો આ મારે ના કરવું હોય તો સેન્કશન પાછી લો. ઓકે, But without doing anything, ચૂપચાપ બેસી રહેવું, it is absolutely cowardice. ઓકે, Let me tell you that. Then he is not Mr. Putin, what he is known for. Okay. And secondly, what he should do is that Checheniana je mercenaries અને Al Qaeda ne બધા એના he should now withdraw. Even if he wants to withdraw, he should put them in Ukraine and infest that with the with this kind of people and terrorists. અને યુરોપને ખતમ કરી નાખવું જોઈએ. That is how he should go about it. As a military leader, as a politico-military strategist, as a military diplomatic strategist, he should avenge the kind of the situation that the USA, UK and NATO they've created on Russia. No self-respecting nation should take this lying down. And day after day you are trying to isolate Russia. Day by day you are humiliating Russia. And Russia koi karwanu જ નહીં. If he takes all this lying down, then I am sorry. Then he is not the kind of a person that is made out to be. Okay. So I very sincerely believe that he should now not look back. અને જે આ રૂબલની અંદર ડિમાન્ડ કર્યો છે એની અંદર he should go 100% only forward and not take one step forward and two step backward. કારણ કે the alternate to the dollar and euro trade which must emerge as a ruble and yuan, and China and Russia must make sure that the compromised currency, inverted comma માં જે કહેવાય છે, અને that is compromised countries, એ બેની currency that is called the euro and dollar, they are finished forever and he should start that. ઉત્પલભાઈ આ રૂબલવાળી જે શરત છે ને, ઉત્પલભાઈ આ સેકન્ડ રાઉન્ડમાં ચર્ચીશું. રૂબલવાળી જે શરત મૂકી છે, પહેલા એક રાઉન્ડ આ ઘમાસાણ પર થઈ જાય. તમે જે વાત કરી છે એ પણ આપણે સેકન્ડ સવાલ સાથે આપની સાથે આગળ વધારીશું કે રૂબલવાળી જે શરત મૂકી છે. વ્યાસજી, જે વાત કરીને ઉત્પલભાઈએ કે તમે અલગ થલગ કે આઇસોલેટ કરવા માંગશો રશિયાને, તો એ તો ચૂપ નહીં બેસી રહે. જે રશિયા બેઝિંગની એકતરફી અને રીતસરની એકતરફી રશિયાને કોડો મારવાથી અથવા ટીકા કરવાથી કામ નહીં ચાલે, અને જરા પણ સમાધાનકારી ન હોય તેવી રાષ્ટ્રીય જરૂરિયાતો અને પુતિનની જે માતૃભૂમિ અને તેના નાગરિકોને સાવ પાંગડા બનાવી દેવામાં ન આવે. અને એટલે જ પુતિનના પગલા આ લોકોની સામે દર્પણ ધરી તેમનું સાચું સ્વરૂપ બતાવવા માટેના છે અત્યારની સ્થિતિએ, જેનો પોતાનો રેકોર્ડ પણ બહુ સારો નથી. રશિયા એ સિરિયા નથી, આપ એવું માનો છો? રશિયા એ સિરિયા નથી તો કોઈ ગાંડો માણસ પણ હા કહેશે. પણ બહુ વાત બીજી છે પ્રણભાઈ, કે રશિયા અને યુક્રેન જે બંને they are today at loggerheads. Till very recently they were part of the same nation. તેમણે એક દેશની ધરતીનું અનાજ ખાધું છે, અને એટલે બંને દેશની પ્રજા એ આક્રમક, જક્કી અને એક વખત ગમે તે થાય તો પણ પોતે લીધેલા સ્ટેન્ડમાંથી પાછા નહીં હટવા વાળી છે. અને એટલે આપણે દુનિયા તરીકે આ પેલા જેમ વજ્ર અને ન ટકરાય ચક્ર, એને જુદા પાડવા હનુમાનજી આકાશવાદીને યુદ્ધ વખતે જુદા પાડ્યા. હવે એ પછી એ લેન્ડ ક્યાં થાય? તો અડધું વજ્ર જોઈએ, કારણ કે શરત 5.5 3.5 વજ્ર ભેગા કરવાની હતી. તો અડધું વજ્ર પોતે લેન્ડિંગ સાઇડ પર પોતાનું એનું અડધું જ આનો વજ્રનું હતું. એ લેન્ડિંગ સાઇડ પર સુઈ ગયો અને એના ઉપર શંકર ભગવાનને ભૂસકો માર્યો અને આ બધું પતી ગયું. એટલે આપણે ત્યારે દુનિયાએ તો જરૂર છે હનુમાનજીની, કે જે આ ચક્ર અને ત્રિશુળ બંનેને શાંતિપૂર્વક જુદા પાડી અને નીચે લઈ આવે, અને પછી તમે તમારા ઘેર સુખી, અમે અમારા ઘેર સુખી. જો એ નહીં થાય તો એ એકલા
રશિયા કે યુરોપને નહીં નડે, એ નહીં થાય. અને બાય એની ચાન્સ ઓર મેડનેસ જો ન્યુક્લિયર વેપન્સનો ઉપયોગ થયો તો એ એટલી મોટી બરબાદી છે કે જેને એની સાથે કઈ લેવા દેવા નથી એવા મોટાભાગના દેશો પણ હોમાઈ જશે. કારણ કે જે ન્યુક્લિયર એક્સપ્લોઝન પછી જે એનો વાદળ ઉપર ચડે છે અણુ રજનું, એ વાદળના કારણે પરિસ્થિતિ એવી ઉભી થાય કે સૂર્ય ઢંકાઈ જાય અને એકાએક દુનિયા પર શીત યુદ્ધની શરૂઆત થાય. અણુ પેલો શું કહેવાય પોલ્યુશન એ ધરાવતો વરસાદ અને બરફ આપણા પ્લેનેટને ઘેરી વળે. વર્લ્ડ વિલ બી ફિનિશ. તો ધ વર્લ્ડ વિલ બી ફિનિશ્ડ. એટલે આ ગંભીર બાબત છે. પણ ઉત્પલભાઈએ કહ્યું એ એક વસ્તુ સાચી છે કે કોઈ પણ રાષ્ટ્રને પોતાનું સ્વાભિમાન અને પોતાની પ્રજાની સલામતી એ બે સાથે કોમ્પ્રોમાઇઝ કરવાનું કોઈ કારણ જ નથી. એટલે નહીં કરે. અને એટલે જ દેર ઇઝ અ રૂમ કે આ ચેસની રમત છે, ક્યાં કામ જશે ક્યાં કામ જશે. રશિયાએ રૂબલની માગણી કરી. આજે આ લોકોએ કહ્યું છે કે ભાઈ તમે રૂબલ અમારે જો આપવાનો હોય તમને તો અમારે તમારી પાસે કોલસો કે ગેસ લઈશું જ નહીં. એટલે હવે પાછળથી જે સાથી રાષ્ટ્રો છે અમેરિકાના એ હવે ધીમા પડે. કારણ કે ત્યાં તો મરી જાય એ લોકો શિયાળામાં. એટલો બધા સાધનો તો કઈ ઘર ગરમ રાખવાનો બાકી બધું ગરમ રાખવાનું તો થાય નહીં. ઘરમાં -20°C હોય તો તમે જીવી કઈ રીતે શકો? એટલે એમની એ મજબૂરી છે કે આ ગેસ ને કોલસાનો પુરવઠો ચાલુ રહે. રશિયાની એ મજબૂરી છે કે એની ઇકોનોમી ખલાસ થઈ જાય. એટલે એક અભ્યાસ થયો છે બ્રસેલ્સની બ્રુગેલ ઇકોનોમિક્સ છે, એ અભ્યાસ કર્યો છે. અને જર્મનીના ચાન્સેલર ઓલફ સ્કોલ્ઝે ગયા સપ્તાહે એવી ચેતવણી ઉચ્ચારી હતી કે રશિયા જો હજુ કડક આર્થિક પ્રતિબંધોનો અમલ કરે તો જર્મની અને સમગ્ર યુરોપ મંદીમાં ધકેલાઈ જશે. ઓસ્ટ્રિયા અને જર્મની જેવા દેશોએ ગેસની અછતને સામનો કરવાની તૈયારી શરૂ કરી છે. આ એક અસર થઈ. બીજી અસર બ્રસેલ્સની બ્રુગેલ ઇકોનોમિક્સ ઇન્સ્ટિટ્યૂટ એણે એના રિપોર્ટમાં જે જોયો તો રશિયા પાસેથી 6500 કરોડ નો તેલ અને ગેસની ખરીદીમાં ગયા માર્ચમાં ગેસપ્રોમ રશિયાની વિશ્વની પણ એક મોટામાં મોટી ગેસ કંપની છે અને જેમાં એવું કહેવાય છે કે પુટિન અને પુટિનના પરિવારનું મોટું શેર હોલ્ડિંગ છે. એને એ પણ એક કારણ છે કે એ પછી વેચશે ક્યાં અને નફો ક્યાંથી કરશે. એટલે દેર આર વેરિયસ ઇન્ટરેસ્ટ ટ્રિંગલ એન્ડ ઇન્ટરટ્રિંગલ. એટલે એ આ એક્સ્ટ્રીમ સુધી જાય એવું દેખાતું નથી અત્યારે. પણ આ એક ફાઇનાન્શિયલ ઓર ઇકોનોમિક બ્લેકમેલ બંને દેશ કરી રહ્યા છે. આઈ ડોન્ટ થિંક ઇટ વિલ ગો બિયોન્ડ દેટ. અને થોડું ઘણું નુકસાન તો થશે કારણ કે યુદ્ધ થાય છે, કઈ રમત નથી. એટલે એ પરિસ્થિતિમાં આજની તારીખમાં આપણે એઝ વાઇઝર સિટીઝન્સ ઓફ ધી પ્લેનેટ આપણે સ્ટેન્ડ એવું લેવું જોઈએ કે આ જલ્દી આનો અંત આવે. Unfortunately, there is nobody on the horizon who can prevail over both these countries, or at least one country. પણ એમના ઇકોનોમિક કમ્પલ્શન જ એને રસ્તા પર આવશે. અમેરિકાના પોતાના કમ્પલ્શન છે. ત્રીજી વાત કે આ બધા યુરોપ અને અમેરિકાના દેશો છે એ શસ્ત્રોનો મોટો વેપાર કરે છે અને એમાં પણ એ એમની ગુંડાગીરી એવી હોય છે કે શસ્ત્રો આપે, પાર્ટ્સ આપીશું જરૂર પડશે ત્યારે, અને પછી ડિપેન્ડિંગ અપોન દેટ કે એમને અનુકૂળ આવે છે એ દેશને જોઈએ છે તો આપે, નહીં તો પાર્ટ્સ નહીં આપે. ઇટ્સ નોટ રેડીલી અવેલેબલ, 6 months ડિલિવરી. એટલે આ બધી બાબતો આ બેની લડાઈમાં ઘણા બધા ઇન્ટરનેશનલ ઇન્ટરેસ્ટ આર ઇન્વોલ્વ. ચાઇનાને એનો ઇન્ટરેસ્ટ છે, હજુ સુધી પણ એ તો શાંતિથી જ કામ કરે છે. કારણ કે ભારત, ઓસ્ટ્રેલિયા એ તો એ ભલે ક્વાડમાં છે પણ આમ ચાઇનાના વિરુદ્ધ છે. પણ બંને ચાઇનાના બહુ મોટા ટ્રેડ પાર્ટનર્સ છે. એટલે આના ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાને તો કહ્યું હતું કે ડોન્ટ થિંક દેટ if there is a problem we will come immediately. We also have our interest and Australia is not a lapdog sitting in the lap of America. એટલે આ ચાલશે ખરું લાંબો,
But let us hope and pray that at some point of time it stops. The wisdom lies in stopping. Baki, otherwise, let me tell you, if Putin is Mr. X, Zelensky is Mr. Y, and they will be helped with the arsenal by the NATO countries. And it will be, I think, wrong to believe that while they sort of declare their weapons and give them away to Russia, they might not have kept anything for them. ઓકે It's highly unlikely, the way they are talking about. So this, if it stops at some stage, then it is good for the world economy and the well-being of the world. ઓકે But if it doesn't stop, don't be under any misconception that the damage will be to Europe, Russia, and other countries. It will be a damage to the entire world. ઓકે Rohit. તો ઘમાસાન અટક્યું તો વર્લ્ડ ઇકોનોમીને નુકસાન જે થઈ રહ્યું છે વધુ થશે. બ્રેક માટે રોકાઈશું. બ્રેક બાદ ડોક્ટર કેતનભાઈ શુક્લા પાસે જઈશું અને જે અમેરિકન ડેપ્યુટી એનએસએ વાત કરી સાથે કહ્યું કે ચિંતા કરવાની જરૂર છે યુક્રેનની અને તમામ લોકશાહી દેશોએ એક સાથે આવવું જોઈએ અને યુક્રેનની ભવિષ્ય વિશે ચિંતા કરવી જોઈએ, સહયોગ આપવો જોઈએ. આ અંગે ડોક્ટર કેતનભાઈ